मॉर्निंग फ्रेंड्स, धोरण 11 फिजिक्स अने आपणो चेप्टर नंबर 2 मापन एकम पद्धतिओ शुरू छे। आजनो आपणो लेक्चर नंबर 21। तो आजनो आपणो टॉपिक छे सार्थक संख्याओ। मित्रों, आज जे सार्थक संख्याओ जे छे तमे केमिस्ट्री नी अंदर भणी चुकेला छो, एक्जेक्टली फिजिक्स में पण आपेलू छे, तो डबल मजूरी आपणे नहीं करीए। केम के आपणी पासे जे 35मो प्रश्न छे, 35 थी लईने 40 सुधी एक अने बे मार्क्स ना जे नाना नाना प्रश्नो छे, सार्थक संख्याओना छे। एक्जेक्टली तमे जे केमिस्ट्री में भणी चुकेला छो ए ज वस्तु अहींया फिजिक्स में छे, अने ए प्रश्न तमने रिपीट करावीने बन्ने वस्तु नी अंदर तमे अटवाओ, कन्फ्यूजन मारो, एवुं आपणे नहीं करवुं। तमे जे केमिस्ट्री में सार्थक संख्याओ भणी गया छो ए ज थीअरी तमारे फिजिक्स में लखवानी रहेशे, एटले डबल मजूरी आपणे नथी करता अने विद्यार्थीओ पासेथी भी करावा मांगता नथी। फरी पाछुं जणावुं, तमे जे केमिस्ट्री में सार्थक संख्याओ भणी गया, तेनी थियरी बनी गया, सरवाळा माटेनो नियम बनी गया, गुणाकार भागाकार माटेनो जे नियम बनी गया, एज नियम अहींया फिजिक्स मां छे, तो आपणे अलगथी तेनी मजूरी नहीं करीए अने विद्यार्थीओ पासे पण नथी करावता। हा, थोड़ी तेना माटेनी प्रेक्टिस करी लीए, थोड़ा तमने तेना नियमो विशेनी जरा एकदम टूंकमां माहिती आपी दो। तो सार्थक अंको आपणी पासे टोटली अंक केटला, 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 તમને ખબર જ છે, પણ છતાં બી એકવાર આપણે રિપીટ કરીએ કે 0 સિવાયના બધા અંકો દરેક વખતે સાર્થક અંકમાં કહેવાય। મતલબ કે આપણે આ બધાનું કોઈ જ ટેન્શન નથી, ટેન્શન છે તો માત્ર 0 નું। ફરી પાછું, 0 સિવાયના 1 થી 9 બધા સાર્થક અંકો, ઓકે? પણ 0 સાર્થક અંકમાં ક્યારે આવશે અને ક્યારે નહીં આવે? જો મિત્રો, આપણી સંખ્યા, આપણી સંખ્યા એ દશાંશ ચિહ્ન વગરની હોય, દાખલા તરીકે 620, તો મિત્રો આ જે પાછળનો 0 છે તે સાર્થક અંક નથી। તો મિત્રો અહીંયા તમારા સાર્થક અંક માત્ર 2 જ થશે। કયા કયા? તો કે 6 અને 2। પણ આ સંખ્યા જો દશાંશ ચિહ્ન વાળી હશે તો મિત્રો આમાં 0 પણ લાગશે, તો તમારા સાર્થક અંકો 2 નથી, 3 છે। આવી વાત સમજમાં? ફરી પાછું કે દશાંશ ચિહ્ન વગરની સંખ્યા હોય તો અંતમાં આવતો 0 સાર્થક નથી, દશાંશ ચિહ્ન સાથે હોય તો અંતમાં આવતો 0 સાર્થક છે, ઓકે? બીજી વાત, બે આંકડાઓની વચ્ચે ઘેરાયેલો 0 ઓલવેઝ સાર્થક અંક છે। દાખલા તરીકે હું તમને એમ કહું કે 602, તો મિત્રો આ 6 અને 2 વચ્ચે બંધાયેલો એટલે 0 સાર્થક છે। ત્રીજો નિયમ, દશાંશ ચિહ્ન વાળી સંખ્યા હોય, દાખલા તરીકે આ સંખ્યા લઈ લો, તો આમાં આગળના જેટલા પણ 0 છે તે સાર્થક અંકમાં આવતા નથી। તો મિત્રો આનો સાર્થક અંક માત્ર 1 જ થયો અને એ છે 7। ફરી પાછું, પહેલા તો 0 સિવાયના બધા સાર્થક છે। અચ્છા, 0 ક્યારે છે અને ક્યારે નથી? તો દશાંશ ચિહ્ન હોય, ઓકે, અને પ્રથમ અંક હોય, તો પ્રથમ અંક થી આગળ કોઈ અંક ન હોય તો કોઈ પણ 0 સાર્થક અંક નથી। અચ્છા, સંખ્યા દશાંશ ચિહ્ન વાળી હોય તો પાછળનો અંક સાર્થક નથી, સોરી, સાર્થક છે પણ આગળનો 0 સાર્થક નથી, ઓકે? એ જ રીતે જો દશાંશ ચિહ્ન ન હોય તો પાછળનો અંક સાર્થક
नहीं। त्रीजु बे आंकड़ा वच्चे घेरायेलो जीरो ऑलवेज सार्थक अंक छे। अभी बात समझ में क्लियर? ओके, तो अपनी पास अहीं केटला आंकड़ाओ छे तेना सार्थक अंक केटला होई शके के जे आपणे प्रेक्टिस करेली आमा आ सात ज छे। चलो आनी अंदर आ घात वाला पद ने ध्यान में नहीं लेवानुं थतुं। आ बे छ अने चार मतलब के सार्थक अंको केटला थशे? त्रण। ओके, अहीं आपणे वात करीए तो दशांश चिन्ह छे तो पाछळनो जीरो लईशुं, આગળનો જીરો નહીં લઈએ। તો મિત્રો સાર્થક અંક કેટલા છે? ચાર। ચાલો અહીંયા પણ દશાંશ ચિહ્ન છે એટલે પાછળનો જીરો લઈશું, એ સિવાય છ ત્રણ અને બે સાર્થક અંકો થશે ચાર। આની વાત કરીએ દશાંશ ચિહ્ન છે અને બીજું જીરો એ ઘેરાયેલો છે છ અને ત્રણ વડે તો સાર્થક અંક છ જીરો ત્રણ બે मतलब के चार। अच्छा बात करिए तो दशांश चिन्ह तो आगळना जीरो लईशु नहीं तो मात्र आज चार आंकड़ाओ एमां पण एक जीरो या छ अने त्रण थी घेरायेलो छे ए सार्थक अंक थशे एक बे त्रण अने चार। तमे जाणो छो छतां पण आपणे एक वार प्रेक्टिस करी लीधी। ठीक छे, तो मित्रों आ थया सार्थक अंको। ओके, सार्थक अंको ने रिलेटेड आपणे केटला दाखलाओ जोईए। चलो त्यार पछीनो स्वाध्यायनो दसमो दाखलो जोयो आपणे। हवे स्वाध्यायनो अग्यारमो दाखलो छे मित्रो। हा, स्वाध्यायनो अग्यारमो दाखलो आज रीतनो एक्जेक्ट उदाहरण नंबर तेर छे જે તમારે હોમવર્કમાં કરવાનો છે। ડીટીમાં પૂછાશે બેમાંથી કોઈ પણ એક દાખલો, સ્વાધ્યાયનો દાખલો નંબર 11। ઓકે, શું કહેવા માંગે છે? તો મિત્રો અહીંયા તમને એક લંઘન આપેલું છે કે આ લંઘન માટે આ રીતે લંઘન છે। આ લંઘન માટે આ લંબાઈ, આ પહોળાઈ અને આ ઊંચાઈ ત્રણે ત્રણના માપ અહીંયા તમને આપેલા છે। ફરી પાછું એક લંઘન આપેલો છે સ્વાધ્યાયનો અગિયારમો દાખલો અને ઉદાહરણનો તેરમો દાખલો। લંઘન બોક્સ આપેલું છે, આ બોક્સ માટે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણે ત્રણ વસ્તુ આપેલી છે આપણને। ઓકે, લંબાઈ તો કે 4.234 મીટર, પહોળાઈ તો કે 1.005 મીટર અને ઊંચાઈ 2.01 સેન્ટીમીટર। ઓકે, તો આપણી પાસે ક્ષેત્રફળ માંગે છે અને તેનું કદ માંગે છે મિત્રો। ઓકે, તો ક્ષેત્રફળનું સૂત્ર આપણી પાસે રેડી છે। ક્ષેત્રફળ એ શું આવશે? લંઘનનું ક્ષેત્રફળ તો સિમ્પલ એલ બી પ્લસ બી એચ પ્લસ એલ એચ થશે ને। લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા લંબાઈ ગુણ્યા ઊંચાઈ। ચાલો જો બધાની આપણે અહીંયા કિંમત મૂકીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ તો 4.234 ગુણ્યા ઊંચાઈ એટલે 1.005। મિત્રો આ થઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ। ચાલો હવે આ પ્લસ હવે પહોળાઈ ગુણ્યા ઊંચાઈ તો મિત્રો પહોળાઈ આપણે 1.005 ગુણ્યા મિત્રો ઊંચાઈ જો આ મીટરમાં છે તો સેન્ટીમીટરમાં નહીં ચાલે, આને પણ તમારે મીટરમાં ફેરવવા પડશે તો એ મીટરમાં 0.0201 મીટર થશે। તો આના ગુણાકારમાં
0.0 201 થઈ જશે તો આ થયો b ગુણ્યા h ઓકે ત્રીજું પદ આપણું l ગુણ્યા h l તો કે 4.234 ગુણ્યા h કરીએ તો પાછો 0.0201 તો આ થયો એલ બી આ બી એચ અને આ એચ એલ હવે મિત્રો આપણે અહીંયા બધાની કિંમત મૂકીએ સોરી કિંમતો મુકાઈ ગઈ આ ગુણાકાર કરો કેલ્ક્યુલેટર તમારી પાસે રાખો અને તમારી રીતે જરા કેલ્ક્યુલેશન કરી જુઓ આ બંનેનો ગુણાકાર કરો અને આ બંનેનો ગુણાકાર તો મિત્રો આ બંનેનો ગુણાકાર 4 point something આવશે ઓકે આ બંનેનો જે ગુણાકાર છે 4.2 છે ગુણ્યા 1.005 એટલે 4 અને 5 ની આજુબાજુ આવવો જોઈએ એ જ રીતે આ બંનેનો ગુણાકાર કરો અને આ બંનેનો ગુણાકાર મિત્રો તમે બધાનો તમે સરવાળો કરશો તો ફાઇનલી તમને સરવાળો કંઈક આટલો મળે છે એટલે કે 8.72094478 અચ્છા તમે કેલ્ક્યુલેશન કરશો તો બની શકે કે આ પાછળના આંકડા એક્ઝેક્ટ ન પણ આવે થોડા જુદા પણ આવે કોઈ મેટર નથી ચાલશે આપણે પાછળના આંકડાનું કામ નથી હવે અહીંયા મિત્રો આપણે નિયમ એપ્લાય કરવાનો છે તો જો આના માટે જો 4.234 ઓકે 1.005 અને અહીંયા 2.01 તો મિત્રો અહીંયા આપણે શું કામ કરી શકીશું જો અહીંયા ગુણાકાર થશે તો ગુણાકારની રાશિમાં આપણો આપણી પાસે જે નિયમ હતો મિત્રો અહીંયા સાર્થક અંકો કેટલા છે 4 છે અહીંયા પણ સાર્થક અંકો 4 અહીંયા સાર્થક અંકો કેટલા છે 3 છે ઓકે તો મિત્રો ફાઇનલી જે આપણો જવાબ છે એ જવાબમાં આપણે સાર્થક અંકો કેટલા રાખીશું 3 એનો મતલબ કે આપણે સંખ્યાને અહીંથી રાઉન્ડ ઓફ કરવો પડશે તો જો સંખ્યાને અહીંથી આપણે રાઉન્ડ ઓફ કરીશું તો ફાઇનલી આપણો આન્સર 8.72 આવશે ક્લિયર આવે છે વાત સમજમાં ઓકે બરાબર અહીંયા પોઈન્ટ પછીના બે દશાંશ ચિહ્ન અહીંયા બી પોઈન્ટ પછીના બે દશાંશ ચિહ્ન મિત્રો આ આપણે ક્ષેત્રફળ શોધ્યું ઓકે હવે આપણે શોધવા માંગીએ છીએ કદ ઓકે તો કદ શું થશે કદનું સૂત્ર વી બરાબર એલ બી એચ થશે ચાલો એલ કેટલો તો કે 4.234 અચ્છા બી કેટલો 1.005 એચ કેટલો 0.0201 ઓકે તો મિત્રો આ બધાનો તમે ગુણાકાર કરો તો એ ગુણાકાર કરતા ફાઇનલ આંકડો તમને આટલો મળે છે 0.0855289 17 મીટર ક્યુબ મિત્રો અહીંયા બી આપણે એકમ તો જરૂરથી લખીશું આનો એકમ મીટર સ્ક્વેર આવશે અહીંયા બી એકમ મીટર સ્ક્વેર આવશે ઓકે હવે આને આપણે સાર્થક અંકોનો આપણે ઉપયોગ કરવો પડશે મિત્રો હવે સાર્થક અંકોનો ઉપયોગ કરવા માટે જઈએ તો અહીંયા સાર્થક અંકો 4 છે ઓકે અહીંયા સાર્થક અંકો કેટલા છે 4 અહીંયા સાર્થક અંકો કેટલા છે 4 છે
सॉरी त्रण छे आ चार आ चार अने आ त्रण तो आपणो जवाब एवो राखो के सार्थक अंको केटला बने त्रण बने तो आमां सार्थक अंक त्रण राखो होय तो आ बे जीरो तो गणतरीमां आवता नथी तो अहींया सुधीनुं काम चालशे तो आपणे संख्याने अहींथी राउंड ऑफ करीशुं तो पाछळ बे छे एटले कोई ज फरक नहीं पड़े तो मित्रों आपणो आंसर थशे 0.0855 આપણો આન્સર થયો ઓકે હવે ચાલો સમજમાં ફરી પાછું ક્ષેત્રફળની અંદર તમારે અહીંયા તમે ક્ષેત્રફળમાં અહીંયા ગુણાકારનો નિયમ લગાવો તો સાર્થક અંક 4 સાર્થક અંક 4 તો આ ગુણાકારમાં બી સાર્થક અંક 4 રહે પછી આ સરવાળાનો નિયમ ફાઇનલી છેલ્લે નિયમ કયો લાગશે સરવાળાનો નિયમ ફરી પાછો અહીંયા કયો નિયમ લાગે ગુણાકાર પહેલા ગુણાકાર થશે અને પછી શું થશે સરવાળો તો છેલ્લે તમારો જે અંક થયો આ અહીંયા નિયમ કયો લાગશે તમારો સરવાળાનો નિયમ અને સરવાળાના નિયમ પ્રમાણે આપણે શું જોઈ ગયા હતા તો કે પોઈન્ટ પછીના બે ડિજિટ ઠીક છે તો અહીંયા ની પોઈન્ટ પછીના બે ડિજિટ એટલે 8.72 થઈ ગયા ઓકે અહીંયા તમે ગુણાકારનો નિયમ એપ્લાય કરશો તો અહીંયા તમે સાર્થક અંક મિનિમમ કેટલા લેશો 3 3 સાર્થક અંક છે એટલે તમે અહીંથી રાઉન્ડ ઓફ કરશો એટલે 0.0855 થશે બોલો હવે જો વાત સમજમાં ક્લિયર તો આ થયો આપણો સ્વાધ્યાયનો દાખલો નંબર 11 ઓકે મિત્રો ચાલો હવે સ્વાધ્યાયના દાખલા નંબર 12 પર આપણે જઈશું છે આવો દાખલો ઉદાહરણ 13 છે જે હોમવર્કમાં કરવાનો છે ચાલો હવે આપણી પાસે સ્વાધ્યાયનો 12 નંબરનો દાખલો જે છે रकम तुम्हारी सामे छे जरा रकम नी अंदर थोड़ा ध्यान आपता रहो एवं कही छे एक बॉक्स छे खाली बॉक्स अने एक खाली बॉक्स नो दर 2.300 किलोग्राम छे तो मित्रों तने कैपिटल एम तरीके गणो कैपिटल एम बराबर 2.300 किलोग्राम तरीके लो ओके चल પછી તેમાં બે ટુકડા છે ટુકડો એક નું દળ 20.15 ગ્રામ ટુકડા બે નું દળ 20.17 ગ્રામ છે ઓકે આપણને એવું કહે છે કે બોક્સનું કુલ દળ શોધો તો મિત્રો બોક્સનું કુલ દળ જો આપણે શોધવા માટે જઈએ તો તેને એમ ડેશ કહ્યું तो m डैश बराबर m प्लस m1 प्लस m2 થશે બરાબર તો જો કેપિટલ m 2.300 કિલોગ્રામ થયા અચ્છા m1 20.15 ગ્રામ છે તો કિલોગ્રામ અને ગ્રામ નો સરવાળો નહી થાય ગ્રામ ને ભી મારે કિલોગ્રામ માં ફેરવવા જ પડે તો જો હું આને કિલોગ્રામમાં ફેરવીશ તો 0.0215 કિલોગ્રામ થાય અજાય વડે ભાગવા પડે મારે આને અચ્છા આ જ રીતે મારે આને બી અજાય વડે ભાગવા પડે તો m2 મને કેટલા મળે 0.0217 મળશે બધાનો સરવાળો આપણે કરીએ तो आपका आंसर आवशे 2.3 અને ત્યાર પછી 40 32 થશે હવે મિત્રો અહીંયા સરવાળા માટેનો નિયમ આપણે એપ્લાય કરીશું તો સરવાળા માટેના નિયમ માટે ત્રણ સંખ્યા છે ખરેખર અહીંયા તમે જુઓ તો પોઈન્ટ છે પોઈન્ટ પછી
અહીંયા સાર્થક અંકો એટલે કે દશાંશ ચિહ્ન પછીના જે આંકડા છે, દશાંશ ચિહ્ન પછી કેટલા છે? એક બે ત્રણ ચાર અને પાંચ. અહીંયા દશાંશ ચિહ્ન પછી એક બે ત્રણ ચાર અને પાંચ, જયારે અહીંયા દશાંશ ચિહ્ન પછી એક જ છે. મિત્રો આ સાર્થક અંક ચોક્કસ થી છે, પણ દશાંશ ચિહ્ન પછી અંક તો એક જ છે. સમજમાં ફરી પાછું, દશાંશ ચિહ્ન પછી અંક કેટલા? એક. અચ્છા અહીંયા દશાંશ ચિહ્ન પછી એક બે ત્રણ ચાર અને પાંચ, અહીંયા દશાંશ ચિહ્ન પછી એક બે ત્રણ ચાર અને પાંચ, ફરી સમજ. તો અહીંયા પણ આપણે દશાંશ ચિહ્ન પછી આપણે કેટલા લઈશું? એક જ. એટલે અહીંથી આપણે તેને રાઉન્ડ ઓફ કરવો પડશે. તો જો અહીંથી આપણે તેને રાઉન્ડ ઓફ કરીશું તો આપણો આન્સર આવશે 2.3 કિલોગ્રામ. સરવાળા અને બાદબાકી માટેનો નિયમ આપણે એપ્લાય કર્યો. પડી સમજ? ઓકે, તો આ દળ થયું. હવે બોક્સ જે બે ટુકડાઓ છે એ ટુકડાઓના દળનો તફાવત આપણે લેવાનો છે. તો ટુકડાઓના દળનો તફાવત એટલે કે એમ ટુ માઇનસ એમ વન. મિત્રો એમ ટુ માઇનસ એમ વન કરીએ એટલે 20.17 માઇનસ 20.15 ગ્રામ થશે. કિલોગ્રામમાં ફેરવવાની જરૂર નથી. તો તમારો આન્સર શું આવશે? 0.02 ગ્રામ. અચ્છા આપણે સાર્થક અંકોના નિયમનો ઉપયોગ કરીએ તો અહીંયા દશાંશ ચિહ્ન પછી બે અંક છે, અહીંયા પણ દશાંશ પછી બે છે, તો અહીંયા પણ દશાંશ પછી આપણે બે લઈશું. તો ફાઈનલી આપણો આન્સર 0.02 ગ્રામ જ આવશે. બોલો હવે છે વાત સમજમાં? તો આ થયો સ્વાધ્યાયનો દાખલો નંબર 12. ઠીક છે, ચાલો હવે ત્યાર પછી ઉદાહરણ નંબર 14 આપણે કરીએ. જો આ ઉદાહરણ નંબર 14 માં એક તમને પદાર્થ આપેલો છે, તેનું દળ આપેલું છે અને કદ આપેલું છે, ઘનતા શોધવાની વાત કરેલી છે. દળ તો કે 5.74 ગ્રામ આપેલો છે, કદ તો કે 1.2 સેન્ટીમીટર ક્યુબ આપેલું છે. એકદમ સિમ્પલ એમસીક્યુ માં પૂછાયો દાખલો છે. ઘનતા શોધવાની છે. તો મિત્રો ઘનતા બરાબર શું થશે? સિમ્પલ, રો બરાબર એમ અપોન વી. ચાલો એમ એટલે 5.74 અને વી એટલે 1.2, એકમ થશે ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. તમારી પાસે કેલ્ક્યુલેટર છે, બંનેનો ગુણોત્તર કરી શકો છો. તો તમારો જવાબ મિત્રો 4.87333 આ પ્રમાણેનો મળવો જોઈએ. ઓકે હવે અહીંથી આપણે સાર્થક સંખ્યાઓના ભાગાકારનો નિયમ એપ્લાય કરીએ. શું થશે ભાગાકારનો નિયમ? બહુ સિમ્પલ. આમાં સાર્થક અંકો કેટલા છે? 3. અચ્છા આમાં સાર્થક અંકો કેટલા છે? 2. શું થશે આમાં પણ સાર્થક અંક કેટલા હોવા જોઈએ? 2. બે સાર્થક અંક કરવો હોય તો અહીંથી તમારે શું કરવું પડે? તેને રાઉન્ડ ઓફ કરવો પડે. જો તમે અહીંથી રાઉન્ડ ઓફ કરશો એટલે કે 4.8 પાસેથી, તો મિત્રો અહીંયા પાછળ 7 છે એટલે કે 5 કરતા મોટો છે. તો જો તમે અહીંયા 5 કરતા મોટો કરશો તો એક તમારે અહીંયા એડ કરવો પડે. તો મિત્રો તમારો જવાબ થશે 4.9 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. મિત્રો તમને આ આંકડો મળેલો છે તો અહીંથી તમે રાઉન્ડ ઓફ કરતો તો આ રીતે નહીં આવે, તમારા જવાબમાં અહીંયા 9 આવશે. હા જો 7ની જગ્યા પર 5 કરતા નાનો આંકડો હોય તો તમારે 4.8 કરી શકો છો. બોલો હવે છે વાત સમજમાં? ઠીક છે, તો આજના લેક્ચર પૂરતું આટલું રાખીએ. નેક્સ્ટ લેક્ચર માટે ફરી પાછા મળીશું.